જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત તેમાં પ્રકરણ નંબર 3 ભોપાલનો પ્રવાસ ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે આગળના વિડીયોમાં 23 પ્રશ્નો સુધી જોઈ ગયા છીએ। આજે આપણે 24મા પ્રશ્નની શરૂઆત કરવાની છે। તો બધા બાળ મિત્રો મારી સાથે આ બુકમાં પ્રશ્ન નંબર 24 કાઢશું। તેમાં એમ કીધું છે કે અસલમભાઈ એક હોસ્પિટલમાં દરેક દર્દીને 3 સફરજન આપે છે। જો કુલ 120 દર્દી હોય તો તેને કેટલા સફરજન આપવા જોઈએ એમ। તો એક દર્દીને બાળ મિત્રો કેટલા આપે છે સફરજન? તો 3। તેથી 120 દર્દીને અપાતા સફરજનની સંખ્યા બરાબર 120 ગુણ્યા 3। તો 120 ગુણ્યા 3 કર્યા એટલે 12 તરી 36 અને આ મીંડું અહીંયા લગાડ્યું એટલે 360 સફરજન જોઈએ। સમજાણો બાળ મિત્રો? આ દાખલો તમારી આ બુકમાં ગણેલો જ છે, ફક્ત તમારે સમજવાનો હતો। સમજણ પડી બાળ મિત્રો? ત્યાર પછી છે 25મો દાખલો। કૃષ્ણા એક શાળાના 115 વિદ્યાર્થીઓ પૈકી દરેકને 7 પેન્સિલ આપે છે તો કુલ કેટલી પેન્સિલ આપી હશે? તો તેમાં બાળ મિત્રો આપણે લખવાનું છે કે કુલ વિદ્યાર્થી કેટલા છે? તો 115। દરેકને 7 પેન્સિલ આપવાની છે એટલે 115 ગુણ્યા આપણે 7 કરશું ત્યારે આનો જવાબ આપણને મળશે। અહીંયા લખવાનું દરેકને અપાતી પેન્સિલ બરાબર 7। અહીંયા આપણે 115 ગુણ્યા 7 કરીશું। ચલો 7 એકાનો ઘડિયો બોલો, 5 આવે ત્યાં સુધી। 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 35નો પાંચડો વધી 3, 7 એકા 7 અને 7 ને 3 10 નો 0 વધી 1, 1 સીધા 7, 7 ને 1 8, 805 પેન્સિલ જોઈશે। તો આપણે જવાબમાં લખીશું કે કૃષ્ણાએ કુલ 805 પેન્સિલ આપી હશે। ચલો બાળ મિત્રો, આ દાખલામાં તમને સમજણ પડી? ત્યાર પછીનો દાખલો છે બાળ મિત્રો 26મો। 25 બોરની એક ઢગલી થાય તો 12 ઢગલી બનાવવા કેટલા બોર જોઈએ? શું કીધું છે કે 25 બોરની એક ઢગલી થાય તો 12 ઢગલી બનાવવા કેટલા બોર જોઈએ એવું આપણને કીધું છે। તો એક ઢગલી બનાવવા કેટલા બોર જોઈએ છે બાળ મિત્રો? તો આપણે અહીંયા લખવાનું છે એક ઢગલી બનાવવા 25 બોર જોઈએ। તો આવી 12 ઢગલી બનાવવા માટે જોઈતા બોર બરાબર 25 ગુણ્યા 12। જો બાળ મિત્રો અહીંયા નીચે 2 રકમ આપી છે એટલે એકમનું શૂન્ય મૂકી દેવાનું, એક સંખ્યાને દાબી દેવાની। હવે આપણી પાસે એક જ સંખ્યા છે 1, તો પહેલાં આપણે 1નો વારો લઈશું। 1 પંચા 5 અને 1 દુ 2, તો 1 પંચા 5 ને 1 દુ 2 વત્તા હવે 1ને દાબી દઈશું, આપણી પાસે 2 છે। ચલો 2નો વારો લો, 2 પંચા 10, તો 10નો 0 વધી 1, 2 દુ 4, 4 ને 1 5, સરવાળો કરવાનો 0 ના 0, 5 ને 5 10નો 0 વધી 1, 2 ને 1 3, 300 જવાબ આવ્યો। તો આપણે અહીંયા જવાબમાં લખીશું કે 12 ઢગલી બનાવવા 300 બોર જોઈએ। ચલો આવડે બાળ મિત્રો?
ત્યાર પછીનો 27મો દાખલો છે, 1 કોડી પતંગ એટલે 20 પતંગ, તો આવી 13 કોડી પતંગ એટલે કેટલા પતંગ આવે? તો તેમાં બાળમિત્રો આપણે લખીશું 1 કોડી પતંગ બરાબર 20 પતંગ, તો 13 કોડી પતંગ બરાબર 13 ગુણ્યા 20 કરવાના. તો બાળમિત્રો 0 અહીંયા એકમની શૂન્ય મૂકવાની, 2નો વારો લેવાનો, 2 તરી 6, 2 એકા 2 વત્તા 0નો કોઈ પણ સંખ્યા સાથે બાળમિત્રો આપણે ગુણાકાર કરીશું તો જવાબ શું આવશે? 0 આવશે. તો 3 ગુણ્યા 0 એટલે 0, 0 ગુણ્યા 1 એટલે પણ 0, જવાબ આવશે 260. તો આપણે અહીંયા લખીશું કે 13 કોડી પતંગમાં 260 પતંગ આવે. ચલો આવડ્યું બાળમિત્રો. ત્યાર પછી છે 28મું, 36 ચીકુ 6 બાળકોને સરખે ભાગે વેચતા દરેક બાળકના ભાગમાં ખાલી જગ્યા ચીકુ આવે એવું આપણને કીધું છે. તો બાળમિત્રો આમાં આપણે સરખે ભાગે વેચવાનું કહે ત્યારે ભાગાકાર કરવાનો. શું કરવાનું? ભાગાકાર. તો એ ભાગાકાર આપણે રફ કામમાં કરીશું. ચલો આપણે ભાગાકાર રફ કામમાં કરીએ. 36 ચીકુ છે અને 6 બાળકોને સરખે ભાગે વેચવાના છે એટલે અહીંયા લખવાના છે 6 એકાનો ઘડિયો બોલવાનો 36 આવે ત્યાં સુધી. બરોબર છે, આપણે રફ કામનું પેજ છે. 6 એકા 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30, 6 36, તો છાયો 36, 36માંથી 36 જાય તો 0, જવાબ કેટલો આવ્યો? 6. તો તે આપણે અહીંયા ખાલી જગ્યામાં લખીશું 6. ત્યાર પછી 29મું છે, 42 ફૂલ 7 છોકરીઓને સરખે ભાગે વેચતા દરેક છોકરીના ભાગે ખાલી જગ્યા ફૂલ આવે. બાળમિત્રો સરખે ભાગે વેચવાનું આવે એટલે ભાગાકાર કરવાનો. ચલો આપણે રફ કામમાં ભાગાકાર કરીશું. અહીંયા આપણે લખીશું કેટલા ફૂલ છે એની પાસે? 42 ફૂલ છે. કેટલી છોકરીઓને આપવાના છે? 7. 7 એકાનો ઘડિયો બોલીશું. 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છંગ 42, 7 છંગ 42, 42માંથી 42 જાય તો 0, જવાબ શું આવ્યો? 6. તો તે 6 આપણે અહીંયા ખાલી જગ્યામાં લખીશું. ત્યાર પછી છે 30મું, એક ઢગલીમાં 5 જામફળ હોય તો 50 જામફળમાંથી ખાલી જગ્યા ઢગલી બને એવું આપણને કીધું છે. તો બાળમિત્રો તેમાં પણ આપણે ભાગાકાર કરવાનો છે. ચલો આપણે રફકામમાં ભાગાકાર કરીશું. અહીંયા લખીશું કેટલા જામફળ છે? 50, એના ભાગ્યા 5, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પાયો પાયો 25, 5 ચંગ 30, 5 સીતા 35, 5 અઠ્ઠા 40, 5 નવ્વા 45, 5 8 50, જવાબ આવ્યો 10. તો એક ઢગલીમાં 5 જામફળ હોય તો 50 જામફળમાંથી 10 ઢગલી બને. ત્યાર પછી છે 31મું, 56 જાંબુમાંથી 8 જાંબુના એક એવા ખાલી જગ્યા પેકેટ બને એવું આપણને કીધું છે. તો આપણે એમાં પણ રફકામ કરીશું. ચલો રફકામમાં લખીશું 56 ભાગ્યા 8, 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છંગ 48, 8 સીતા 56, 7 અહીંયા લખવાના. 56માંથી 56 જાય તો 0, 7 છે આપણે અહીંયા ખાલી જગ્યામાં મૂકીશું. એ 56 જાંબુમાંથી
8 જાંબુના 1 એવા 7 પેકેટ બને. ત્યાર પછી છે 32મું. એક બોક્સમાં 8 ટામેટાં સમાય છે તો 64 બોક્સમાં સમાવવા ખાલી જગ્યા બોક્સ જોઈએ. એવું આપણને તે પણ આપણે રફ કામમાં કરીશું. ચલો રફ કામમાં લખીશું. 64 ટામેટાં છે ને 8 ટામેટાં સમાય છે એક બોક્સમાં. 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, 8 5 40, 8 6 48, 8 7 56, ઈઠ્યું 64. તો અહીંયા 8 આવશે, અહીંયા 64 આવશે. 4માંથી 4 જાય તો 0, 6માંથી 6 જાય તો 0. કેટલો જવાબ આવ્યો? 8. તો આપણે ખાલી જગ્યામાં લખીશું 8. એક બોક્સમાં 8 ટામેટાં સમાય તો 64 ટામેટાં સમાવવા માટે 8 બોક્સ જોઈએ. બાળ મિત્રો, ત્યાર પછી આપણને 33મો દાખલો આપેલો છે. 36 કેળા 4 વાંદરાઓને સરખે ભાગે વેચતા દરેક વાંદરાને કેટલા કેળા મળે? તો 36 કેળા 4 વાંદરાઓને સરખે ભાગે વેચતા, સરખે ભાગે એવું આવે બાળ મિત્રો એટલે આપણે શું કરવાનું? ભાગાકાર કરવાનો. તો 36 ભાગ્યા આપણે 4 કરીશું તો આપણને 9 જવાબ મળશે. જો અહીંયા આપણે કરીએ છીએ 36 ભાગ્યા 4. 4 1 4, 4 2 8, 4 3 12, ચોખ્ખું ચોખ્ખું 16, 4 5 20, 4 6 24, 4 7 28, 4 8 32, 4 9 36. 36માંથી 36 જાય તો 0. 9 જવાબ આવી ગયો બાળ મિત્રો. ત્યાર પછી છે 34મો દાખલો. 70 કેરીને 7 પેટીમાં સરખે ભાગે મૂકવામાં આવે તો દરેક પેટીમાં કેટલી કેરી સમાય? તો બાળ મિત્રો, કેરી કેટલી છે? તો 70 છે અને સરખે ભાગે વેચવાનું કીધું એટલે શું કરવાનું બાળ મિત્રો? ભાગાકાર. ચલો આપણે લખીશું. અહીંયા અંદર લખીશું 70, અહીંયા લખીશું 7. 7 1 7, 7 2 14, 7 3 21. 7 1 7 ભાગ ચાલશે તો 7 1 7, 7માંથી 7 જાય તો 0. આ 0 નીચે ઉતાર્યો, ભાગ ન ચાલે ઉપર ચડાવ્યો. કેટલો જવાબ આવ્યો? 10 જવાબ આવ્યો. તો આપણે અહીંયા જવાબમાં લખીશું દરેક પેટીમાં 10 કેરી આવે. ચલો આવડે બાળ મિત્રો તમને? સરસ. ત્યાર પછી છે 35મો દાખલો. એક ટોપલીમાં 81 બોર છે તો તેમાંથી 9 બોરની એક એવી કેટલી ઢગલી થાય? તો તેમાં પણ આપણે શું કરવાનું છે બાળ મિત્રો? ભાગાકાર કરવાનો છે. તો આપણે અંદર મોટી સંખ્યા લખવાની 81, બહાર નાની સંખ્યા લખવાની 9. 9 એકા 9 ભાગ ચાલશે નહીં તો 2 સંખ્યાનો વારો લેવાનો. કેમ નહીં ચાલે ભાગ? તો 8 છે કેવા છે? નાના છે 9 કરતાં. ચલો 9 એકા 9, 9 દુ 18, 9 3 27, 9 ચોક 36, 9 5 45, 9 6 54, 9 7 63, 9 8 72, 9 9 81. તો અહીંયા 9 9 81 એ ભાગ ચાલશે. ચલો 1માંથી 1 જાય તો 0, 8માંથી 8 જાય તો 0. કેટલો જવાબ આવ્યો? 9. તો અહીંયા જવાબમાં લખીશું. જવાબમાં આપણે એવું લખીશું કે 9 ઢગલી થાય. ચલો ત્યાર પછી છે 36મો દાખલો. 72 પુસ્તકો 8 બાળકોને સરખે ભાગે વેચતા દરેક બાળકને કેટલા પુસ્તક મળશે? એવું આપણને કીધું છે. તો આમાં પણ શું આવશે? સરખે ભાગે છે એટલે ભાગાકાર. તો આપણે અંદર મોટી સંખ્યા લખવાની 72, બહાર નાની સંખ્યા લખવાની. ચલો 8 9 72 થાય તો અહીંયા લખ્યા 72. 2માંથી 2 જાય તો 0, 7માંથી 7 જાય તો 0. જવાબ કેટલો આવ્યો? 9 આવ્યો. તો તેના જવાબમાં આપણે લખીશું દરેક બાળકને 9 પુસ્તક આવે. ચલો બાળ મિત્રો, અહીંયા આપણે 36 દાખલા સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 37મા દાખલાથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ.